नमस्कार विद्यार्थी मित्रों, ऑनलाइन शिक्षण में आपनु हार्दिक स्वागत। धोरण छे नौ, विषय छे सामाजिक विज्ञान, बराबर छे। आजे पांचमो पाठ चालू करवानो छे के भारत में, बराबर छे, आज़ादी तरफ प्रयाण, के भारत छे आज़ादी तरफ छे प्रयाण करी रह्यो छे, ए माटे राष्ट्रीय चळवळो छे ए पण करेली हती, बराबर छे। के भारत छे ए अंग्रेजोना गुलामी नीचे, बराबर छे, कि अंग्रेजों से भारत पर राज करता हता, गुलामी हती, एटले कि अंग्रेजों गुलामी माटे भारत छे ए स्वतंत्र थवा माटे, आज़ादी मेळववा माटे, आज़ादी माटेना प्रयाणों छे ए करे छे, ए माटे केटलीक राष्ट्रीय चळवळो छे ए पण करे छे। अने अंते आपणो भारत छे ए 15 ऑगस्ट 1947 ना दिवसे आज़ाद थाय छे, एटले कि आज़ादी तरफना प्रयाण। कि 1920 जयरे द्वितीय विश्वयुद्ध पूरु थयू, बराबर छे, कि 1920 થી 1947 सुधी जे आंदोलनों थया, आ आंदोलनों छे ए गांधीयुग अथवा गांधीयुगना आंदोलन तरीके छे ओळखवामां आवे छे। अने आ राष्ट्रीय चळवळो छे एना बीजा तबक्कामां, जयरे शू कहेवामां आव्युं के बीजा तबक्कामां राष्ट्रीय आज़ादी तरफना प्रयाण करवामां आव्या। अने दरेक व्यक्ति छे, बराबर छे, कि दरेक व्यक्ति ने पोताना अधिकारों, मूलभूत अधिकारों की प्राप्ति की लड़तो, अने तेनी साथे साथे स्वतंत्र मेळवानी, आज़ादी मेळववा छे, आज़ादी मेळववानी लड़तो छे ए पण चाली हती। अने आ आंदोलनों छे जे माध्यममांथी, जे प्रवाहमांथी पसार थयुं, बराबर छे, तेनी भूमिकाओ छे ए आपणे जोवानी छे, के तेना जे आंदोलनों थया छे ते आपणे जोवाना छे। तो हवे प्रस्तावना आपणे जोईए, के प्रस्तावना बराबर छे, के प्रस्तावना के ईस्वीसन 1920 થી 1947 जे आंदोलनों थया, ए आंदोलनों गांधीयुग अथवा गांधीयुगना आंदोलन तरीके ओळखवामां आवे छे। तो ईस्वीसन 1920 થી 1947, बराबर छे, 1920 થી 1947 गाड़ाने गांधीयुग अथवा गांधीयुगना आंदोलन तरीके ओळखवामां आवे छे, गांधीयुग अथवा गांधीयुगना आंदोलनों तरीके ओळखवामां आवे छे। तरीके ओळखवामां आवे छे। आ राष्ट्रीय आंदोलनना बीजा तबक्कामां, आ राष्ट्रीय आंदोलनना बीजा तबक्कामां मूलभूत अधिकारोनी लड़तनी प्राप्ति, तेमज तेनी साथे साथे स्वतंत्र शू कीधु के प्रस्तावना भारत छे आज़ादी तरफना प्रयाण, तत् कि ईस्वीसन 1920 થી 1947 ना जे गाड़ो छे एने गांधीयुग अथवा गांधीयुगना आंदोलन तरीके पण ओळखवामां आवे छे। तमने ए पण प्रश्न पूछवामां आवे कि ईस्वीसन 1920 થી 1947 ना गाड़ाने क्या युग तरीके ओळखवामां आवे, तो गांधीयुग तरीके ओळखवामां आवे छे। आ राष्ट्रीय आंदोलनना बीजा तबक्कामां मूलभूत अधिकारो छे एनी लड़तनी प्राप्ति माटे आंदोलन लड़वामां आव्युं, अथवा साथे साथे स्वतंत्र आज़ादी मेळववा माटे, स्वतंत्रतानी प्राप्ति मेळववा माटे आ छे लड़त छे एनो समावेश थाय
છે અને આ આંદોલન છે જે માધ્યમમાંથી જે પ્રવાહમાંથી પસાર થયું છે બરાબર છે કે જે માધ્યમમાંથી જે પ્રવાહમાંથી પસાર થયું છે તેની અહીં સંકુલ અસર ઊભી થઈ છે તેની આપણે વિગતે ચર્ચા કરીએ તો સંકુલ અસરમાં પહેલી કઈ તાત કે સાયમન કમિશનર સાયમન કમિશન ક્યારે આવ્યું તાત કે ઈસવીસન ક્યારે સ્થાપના થઈ 1927 માં સાયમન કમિશન તમને એમ પણ ટૂંકનો પૂછાય કે સાયમન કમિશન છે સાયમન કમિશનની ટૂંકનો ધાપો બરાબર છે કે પેલો આમ આપણે જોયું કે આંદોલન છે એમાં ઘણી બધી સંકુલ અસરો થઈ છે આ સંકુલ અસરો છે એનો અભ્યાસ આપણે કરવાનો છે તો પહેલી કઈ રાષ્ટ્રીય ચળવળ આઝાદી તરફના પ્રયાણમાં સાયમન કમિશનર બરાબર છે કે સાયમન કમિશન છે એ કઈ સાલમાં આવી શોધ થઈ આ કમિશન છે એની સ્થાપના ક્યારે થઈ તાત કે 1927માં તાત કે સાયમન કમિશન બરાબર છે કે મોન્ટેફરના જે સુધારા થયા આ સુધારાની એક જોગવાઈ હતી આ જોગવાઈમાં શું હતા કે આ સુધારો છે એ કઈ રીતે અમલ થયો અથવા કેવી રીતે મોન્ટેફરનો જે સુધારો છે એનો કઈ રીતે અમલ થયો અથવા એના અભ્યાસ કરવા માટે દર 10 વર્ષ બાદ એક કમિશન છે એની નિમણૂક કરવામાં આવે બરાબર છે તો તમને એમ પણ પ્રશ્ન પૂછાય કે સાયમન કમિશનર છે એના સુધારા કરવા માટે કેટલા વર્ષે કમિશન છે નિમવામાં આવે છે તો 10 વર્ષ બાદ સાયમન કમિશનર છે એના સુધારા માટે અભ્યાસના સુધારા માટે દર 10 વર્ષ બાદ એક સાયમન કમિશન છે એની નિમણૂક કરવામાં આવે છે એટલે કે એનું અભ્યાસ કરવામાં આવે છે એના સુધારાની ત્યાર પછી શું થયું હતું કે સાયમન કમિશનર છે બરાબર છે કે એમાં દર વર્ષે એના અભ્યાસમાં સુધારો કર્યો અને સાયમન કમિશન છે એ 2 વર્ષ છે એ વહેલું બોલાવવામાં આવ્યું 10 વર્ષ બાદ એના સુધારા કરવામાં આવ્યા પરંતુ 2 વર્ષ છે એ 2 વર્ષ પહેલાં સાયમન કમિશન છે એની નિમણૂક કરવામાં આવી અને આ સાયમન જ્હોન સાયમનના અધિકારે બરાબર છે કે જ્હોન સાયમનના શાસન નીચે સાયમન કમિશનરના કેટલા સભ્યો હતા તાત કે 7 સાથે 7 સભ્યો છે એ નિમવામાં આવ્યા એટલે કે સાયમન કમિશનમાં કેટલા સભ્યો હતા એમ પણ પ્રશ્ન પૂછાય તો કેટલા સભ્યો હતા તાત કે 7 સાયમન કમિશનના જે 7 સભ્યો હતા આ બધા જ સભ્યો છે એ અંગ્રેજી હતા બધા જ અંગ્રેજો સભ્યો હતા તેથી જે હિન્દીઓ છે એના દુઃખ દર્દો સમજી શકે બરાબર છે કે હિન્દીઓ છે બધા જ અંગ્રેજ સભ્યો હતા સાયમન કમિશનના 7 સભ્યો એટલે કે હિન્દીઓએ ભલામણ કરી કે હિન્દીઓના જે દુઃખ દર્દ સમજી શકે એવી અંગ્રેજ અધિકાર એટલે કે બ્રિટિશ સરકારને જોગવાઈ કરી કે હિન્દીઓ છે એના દુઃખ દર્દો સમજી શકે એ માટે સાયમન કમિશનરના સભ્યમાં હિન્દીઓ છે એની પણ બરાબર છે કે હિન્દી સભ્યો રાખો હિન્દી સભ્યોની પણ એ સાયમન કમિશનરમાં સમાવેશ કરો આ ભલામણ છે એ અંગ્રેજ સરકારે સ્વીકારી નહીં કઈ તાત કે હિન્દી સભ્યો છે એને સાયમન કમિશનમાં સભ્ય તરીકે રાખવા બરાબર છે કે જેથી કરીને હિન્દીઓ છે એના દુઃખ દર્દ સમજી શકે બરાબર છે પણ આ ભલામણ છે એ અંગ્રેજોએ સ્વીકારી નહીં બ્રિટિશ સરકારે આ ભલામણ છે સ્વીકારી નહીં પરિણામે ભારતમાં સાયમન કમિશનર છે બરાબર છે કે પરિણામે લોકોએ સાયમન કમિશનનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું અને જ્યારે સાયમન કમિશન ભારતમાં 1927માં આવ્યું ત્યારે બરાબર છે કે સભા સરકસો તેનો વિરોધ કરવામાં આવ્યો તેનો વિરોધ કર્યો સભા સરકસો બરાબર છે કે ઉલ્લડો કર્યા સભા સરકસો રચી અને કાળા વાવટાઓ રચી અને આંદોલન છે સાયમન કમિશનનો વિરોધ કર્યો અને સૂત્ર સાયમન ગો બેક બરાબર છે કેવા સૂત્રોચ્ચાર કર્યા અને પરિણામે સરકારે દમન નીતિ આચરી સરકારે દમન નીતિ આચરી એમાં જવાહરલાલ નહેરુ ગોવિંદ વલ્લભ પંત અને લાલા લજપતરાય છે એ આ દમન નીતિનો ભોગ બન્યા અને લાહોરમાં લાલા લજપતરાયે આ સરઘસની જે આગેવાની લીધી હતી એમાં એ સરકાર જે અંગ્રેજોના લાઠીચાર્જના કારણે ગંભીર રીતે ઘાયલ થયા અને છેલ્લે અંતે લાલા લજપતરાય છે થોડા સમયમાં લાઠીચાર્જના કારણે મૃત્યુ પામ્યા બરાબર છે કે અને આ લાહોરમાં બરાબર આ અધિવેશનમાં લાઠીચાર્જના કારણે કોનું મૃત્યુ પામ્યા હતા કે લાલા લજપતરાય તમને હજી પ્રશ્ન પૂછવામાં આવે કે સાયમન કમિશનરમાં બરાબર છે કે લાહોરમાં મળેલા અધિવેશનમાં કે લાહોરમાં
जे पोलिस ना जे लाठी चार्ज ना कारणे कोनू अवसान थयुं तो के पोलिस ना लाठी चार्ज ना कारणे लाला लजपत राय छे बराबर छे लाला लजपत राय नुं ला पोलिस ना लाठी चार्ज ना कारणे मृत्यु थयेलुं छे एटले के आ लाला लजपत राय एटले के लालजी ना आ अवसान ना समाचार सांभळी सुखदेव राजगुरु अने भगत सिंह बराबर छे के भगदेव भगत सिंह सुखदेव अने राजगुरु छे ए उश्केराणा आ क्रांतिकारीओ छे ए उश्केराणा अने जे लाला लजपत राय छे बराबर छे के आनो लाठीचार्जनो जे हुकम करनार के आदेश आपनार जे अंग्रेज कमिश्नर बराबर छे के अंग्रेज पोलिस छे ए अधिकार सांडर्सनी खून करवामां आव्युं हतुं तो आ हतो साइमन कमिश्नर ना केटला सभ्यो हता तत्की सात बधा सभ्यो केवा हता अंग्रेजी हता एक पण सभ्य छे ए हिंदी हता नहीं परिणामे हिंदीओए ए साइमन कमिश्नर मां सभ्य तरीके ए राखवानुं कह्युं पण अंग्रेजोए आनी भलामण स्वीकारी नहीं परिणामे भारत जे लोको छे भारत में साइमन कमिशन आव्यो एटले के लोकोए तेनो विरोध कर्यो केटलाक सूत्रोच्चार कर्या सभा सर्कसो योज्या साइमन गो बेकना नारा आवा काळा वावटाओ फरकाव्या के फेरव्या अने तेना परिणामे अंग्रेजोए दमन नीतिनो स्वीकार कर्यो अने आ दमन नीति आचरी परिणामे जवाहरलाल नेहरू लाला लजपत राय अने गोविंद वल्लभ पंत छे आ दमन नीतिनो भोग बन्या अने दमन नीतिनो भोग बन्या परिणामे लाहौर में जे अधिवेशन के लाहौर में साइमन कमिश्नर विरोध करता पोलिस ना जे लाठीचार्ज में लाला लजपत राय छे ए गंभीर रीते घायल थया छे अने थोड़ा समय में लाला लजपत राय छे एनु मृत्यु थई जाय छे अने आ मृत्युना समाचार सांभळता भगदेव राजगुरु अने सुखदेव बराबर छे के उश्केराया अने आ लाठीचार्जनो आदेश आपनार अंग्रेज अधिकारी बराबर छे के सांडर्सनी जे हत्या खून हत्या करी नाखवामां आवी आ हतुं साइमन कमिश्नर त्यार पछी आपणे जोवानुं छे बीजुं के नेहरू कमिटी अथवा नेहरू अहेवाल अथवा कमिटी त्यार पछी आपणे जोवानुं छे के नेहरू अहेवाल के नेहरू कमिटी बराबर छे के नेहरू अहेवाल अथवा नेहरू कमिटी में शू थयुं तात के साइमन कमिश्नर ना छे एनो विरोध करता शू साइमन कमिशन नो विरोध थता बराबर छे के साइमन कमिश्नर नो छे ए विरोध थता हिंदी वजीर बेकनहेडे बराबर छे के शू साइमन कमिश्नर नो विरोध करता हिंदी वजीर छे ए बेकनहेडे कमिश्नर नो साइमन नो खरडो रजू कर्यो साइमन कमिश्नर नो विरोध थता हिंदी वजीर बेकनहेडे साइमन कमिश्नर नो खरडो रजू करता साइमन कमिश्नर नो खरडो रजू करता जणावे छे के हिंदना बधाज नेताओ बराबर छे के हिंदना बधाज नेताओ छे अनुकूल अधिकारो आपसे परिणामे अनुकूल अधिकार आपी देशे तो आ सरकार छे ए विचारशे बराबर छे अने आ लड़तना पड़कार स्वरूपे मोतीभाई नेहरूना अध्यक्षपणा नीचे हिंदी राष्ट्रीय महासभा में एक अहेवाल आपवामां आव्यो अने आ अहेवाल छे ए नेहरू अहेवाल तरीके ओळखवामां आवे छे तो शू कीधुं के साइमन कमिश्नर विरोध थता हिंदी वजीर बेकनहेडे साइमन कमिश्नर खरडो छे रजू करता जणावेलुं के हिंदना बधाज नेताओ छे ए अनुकूल अधिकार आपसे बधाज नेताओ तेना अनुकूल अधिकार आपसे तो ब्रिटिश सरकार विचार
करशे। परिणामे विचार करशे, परिणामे बराबर छे, शू कीधुं के विचार करशे एटले के परिणामे मोतीलाल नेहरू नी, मोतीलाल नेहरू ना अध्यक्षपणा नीचे हिंदी राष्ट्रीय महासभा में, हिंदी राष्ट्रीय महासभा में एक अहेवाल रजू करवामां आव्यो, रजू करवामां आव्यो। आ अहेवालने नेहरू कमिटी अथवा नेहरू अहेवाल तरीके ओळखवामां आवे छे। आ अहेवालने नेहरू अहेवाल तरीके ओळखવામાં આવે છે, ઓળખવામાં આવે છે। આ અહેવાલમાં શું જણાવવામાં આવ્યું હતું કે આ અહેવાલમાં સ્વતંત્ર પ્રાપ્તિ, સ્વતંત્ર સ્વરાજ્ય, સ્વતંત્ર સ્વરાજ્ય બરાબર છે, મૂળભૂત અધિકાર, મૂળભૂત અધિકાર, આ અહેવાલમાં સ્વતંત્ર અધિકાર, મૂળભૂત અધિકારો, પછી તદ કે પુખ્ત વયે મતાધિકાર, પુખ્ત વયે મતાધિકાર વગેરે ભલામણો કરવામાં આવી। પરંતુ સરકારે આ ભલામણ છે આ નેહરુ અહેવાલની ભલામણનો સ્વીકાર કર્યો નહીં, પરંતુ બ્રિટિશ સરકારે નેહરુ અહેવાલની અહેવાલની આ ભલામણનો સ્વીકાર કર્યો નહીં। પરિણામે લાહોરમાં પૂર્ણ સ્વરાજની ઘોષણા કરવામાં આવી। તો નેહરુ અહેવાલ કારણ કે સાયમન કમિશનરનો વિરોધ થતાં હિન્દી વજીર છે બેકનહર્ડે સાયમન કમિશનરનો ખરડો રજૂ કરતાં જણાવ્યું કે તેને જણાવ્યું કે બધા જ નેતાઓ જો અનુકૂળ છે અધિકારો આપશે, બરાબર છે, કે અનુકૂળ અધિકાર આપશે તો સરકાર છે એ વિચાર કરશે, અને આ લડતના પડકાર રૂપે, આ લડત છે એના પડકાર રૂપે મોતીલાલ નેહરુના અધ્યક્ષપણા નીચે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો, અને આ અહેવાલ છે એ નેહરુ અહેવાલ તરીકે ઓળખવામાં આવે છે। અને આ અહેવાલમાં રાજકીય સ્થાનિક સ્વરાજ્ય, સાંસ્થાનિક સ્વરાજ્ય બરાબર છે, કે સાંસ્થાનિક સ્વરાજ્ય, સ્વતંત્રતા, પછી મૂળભૂત અધિકારો, પુખ્ત વયે મતાધિકાર વગેરેની ભલામણ કરવામાં આવી, પરંતુ બ્રિટિશ સરકારે આ ભલામણો છે એનો સ્વીકાર કર્યો નહીં। પરિણામે આ હતો નેહરુ અહેવાલ, અને એના પરિણામે લાહોરમાં પૂર્ણ સ્વરાજ છે એની ઘોષણા છે એ કરવામાં આવી, કે યુવા વર્ગો છે એ સાંસ્થાનિક સુધારો છે, સાંસ્થાનિક સ્વરાજ્ય છે એ પૂરતો સંતોષ ન થયો, કે સાંસ્થાનિક સ્વરાજ મળે એ પૂરતો સંતોષ ન થયો, પરિણામે તેને સ્થાનિક સ્વરાજ્ય એટલે કે સ્વતંત્ર આઝાદી ઈચ્છતા હતા, એટલે કે સાંસ્થાનિક સ્વરાજ્ય છે એને ડોમિયન બરાબર છે ટેસ્ટસ પણ કહેવામાં આવે છે। સાંસ્થાનિક, તમને પ્રશ્ન પૂછાય સાંસ્થાનિક બરાબર છે કે સ્વરાજ્ય, આને બીજા ક્યાં નામે ઓળખાય? સાંસ્થાનિક સ્વરાજ્ય છે એને ડોમિયન, ડોમિયન ટેટસ
डोमियन एटस तरीके पण ओळखવામાં આવે છે। તો કહે છે કે સાંસ્થાનિક સ્વરાજ્યથી યુવા વર્ગો છે એને પૂરતો સંતોષ થયો નહીં, પરિણામે લાહોરમાં પૂર્ણ સ્વરાજની ઈસવીસન 1929માં ઘોષણા કરવામાં આવે છે। તો તે આપણે જોઈએ કે લાહોરમાં પૂર્ણ સ્વતંત્રતાની ઘોષણા। पूर्ण स्वराज्य की मांगणी ईस्वीसन 1929 पूर्ण स्वराज एटले कि आजादी, पूर्ण आजादी स्वतंत्रता माटे पूर्ण स्वतंत्र स्वराज्य की मांगणी करवामां आवी के पूर्ण स्वराज्य की मांगणी। तो आमां शुं मळ्युं तात के आ समये, क्या समये तात के ईस्वीसन 1929 ना समये, आ समये समये एटले के ईस्वीसन 1929 ना समये जवाहरलाल नेहरू नेहरू सुभाष चंद्र बोज गर्व छे के सुभाष चंद्र बोज जेवा युवा नेताओं सक्रिय थया, जवाहरलाल नेहरू सुभाष चंद्र बोज जेवा नेताओं सक्रिय थया, तेवो पूर्ण स्वराज के सांस्थानिक जे स्वराज छे एमा पूरतो संतोष थयो न हतो। के आ समय जवाहरलाल नेहरू सुभाष चंद्र बोज बराबर छे जेवा नेताओं छे ए सक्रिय थया, तेवो पूर्ण स्वराजना हिमायती हता के पूर्ण स्वराज मळवुं जोईए, तेवो पूर्ण स्वराजना हिमायती हता। એવો કે પૂર્ણ સ્વરાજ મળવો જોઈએ કે તેઓ પૂર્ણ સ્વરાજ છે તેના હિમાયતી હતા, સાંસ્થાનિક જે સ્વરાજથી આ યુવા વર્ગો છે એને સંતોષ થયો ન હતો, પરિણામે લાહોરમાં રાવી નદીના કિનારે પૂર્ણ સ્વરાજના લાહોરમાં રાવી નદીના કિનારે બરાબર છે કે પૂર્ણ સ્વરાજ છે એની ઘોષણા કરવામાં આવી અને 26 જાન્યુઆરી 1930ના દિવસે બરાબર છે કે આ પૂર્ણ સ્વરાજ છે એની માંગણી કરવામાં આવી અને સ્વતંત્રતા પ્રથમવાર સ્વતંત્રના શપથ લેવામાં આવ્યા અને ત્યારથી દર વર્ષે 26 જ્યાં સુધી આઝાદી ન મળી ત્યાં સુધી પ્રતિ વર્ષે 26 જાન્યુઆરી છે એ સ્વતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવતો હતો અને આ સ્વતંત્રતા દિવસનો 26 જાન્યુઆરી સ્વતંત્ર દિવસનું માન જાળવી અને આપણું બંધારણ છે એ પણ 26 જાન્યુઆરીના દિવસે અમલમાં આવ્યું હતું। એટલે કે આ પૂર્ણ સ્વરાજની માંગણી લાહોરમાં રાવી નદીના કિનારે બરાબર છે કે પૂર્ણ સ્વરાજની માંગણી 26 જાન્યુઆરી 1930ના રોજ કરવામાં આવી હતી। તો એમાં આપણે તમને પૂછાય કે પૂર્ણ સ્વરાજની માંગણી છે એની ટૂંકનોંધ, તો આ રીતે આપણે લખી શકીએ કે આ સમયે જવાહરલાલ નેહરુ સુભાષચંદ્ર બોઝ જેવા નેતાઓ સક્રિય થયા, તેઓ પૂર્ણ સ્વરાજના હિમાયતી હતા, સાંસ્થાનિક સ્વરાજથી સાંસ્થાનિક સ્વરાજથી તેઓને પૂરતો સંતોષ ન હતો, સાંસ્થાનિક સ્વરાજથી યુવા વર્ગોને પૂરતો સંતોષ ન થયો, ન થયો, પરિણામે રાવી નદીના કિનારે રાવી નદીના તટે લાહોરમાં 26 જાન્યુઆરી 1930માં
पूर्ण स्वराज्यनी घोषणा करी, पूर्ण स्वराज्यनी करी। अने ज्यां सुधी स्वतंत्र प्राप्ति न थई, बराबर छे के 26 जानुआरी 1930 पूर्ण स्वराज छे एनी घोषणा करी अने स्वतंत्रताना सोगंद लेवामां आव्या, स्वतंत्र ना शपथना सोगंद लीधा। બરાબર છે કે સ્વતંત્રના શપથ લેવામાં આવ્યા, ત્યાર પછી શપથ લઈ અને દર પ્રતિવર્ષે 26 જાન્યુઆરી ના દિવસે સ્વતંત્ર પ્રાપ્તિ સ્વતંત્રતાના શપથ લેવામાં આવતા, બરાબર છે, અને દર વર્ષે 26 જાન્યુઆરી દિવસે સ્વતંત્રતાના દિવસે શપથ લેવામાં આવતા અને આ ધ્વજવંદન છે એ કરવામાં આવતું। ત્યાર પછી કે આ દિવસને માન જાળવીને, આ દિવસ એટલે કે 26 જાન્યુઆરીના દિવસને માન જાળવીને આપણું બંધારણ 26 જાન્યુઆરીના દિવસે અમલમાં આવ્યું, આપણું બંધારણ 26 જાન્યુઆરીના દિવસે અમલમાં આવ્યું અને પૂર્ણ સ્વરાજ છે એની ઘોષણા કરવામાં આવી હતી। તો આ હતું પૂર્ણ સ્વરાજની માંગણી। તો પૂર્ણ સ્વરાજની માંગણી વિશે ટૂંક નોંધ પૂછાય તો આ રીતે આપણે લખી શકીએ, આ રીતે કે આ સમયે, એટલે ગયા સમય ઈસવીસન 1929ના સમયે જવાહરલાલ નહેરુ સુભાષચંદ્ર બોઝ જેવા નેતાઓ સક્રિય થયા। આ નેતાઓ છે એ પૂર્ણ સ્વરાજના હિમાયતી હતા અને તેઓએ જણાવ્યું કે સાંસ્થાનિક જે સ્વરાજ્ય હતું, બરાબર છે, કે એમાંથી આ યુવા વર્ગો છે એને પૂરતો સંતોષ થયો નહીં। પરિણામે રાવી નદીના તટે લાહોરમાં 26 જાન્યુઆરી 1930ના દિવસે પૂર્ણ સ્વરાજ છે એની ઘોષણા કરવામાં આવી અને, બરાબર છે, અને ત્યારે સ્વતંત્રના શપથ લેવામાં આવ્યા અને દર વર્ષે 26 જાન્યુઆરીના દિવસે સ્વતંત્રતાના શપથ લેવામાં આવ્યા અને આ દિવસનું માન જાળવી અને આપણું 26 જાન્યુઆરીના દિવસે આપણું બંધારણ છે એ પણ અમલમાં આવ્યું હતું, એટલે કે આ પૂર્ણ સ્વરાજ્યની માંગણી। તો આજે આપણે ભારતમાં આઝાદી તરફના પ્રયાણો છે એમાં આપણે એને પ્રસ્તાવના એનો અભ્યાસ કર્યો, સાયમન કમિશનર છે એનો અભ્યાસ કર્યો, નેહરુ અહેવાલ, નેહરુ કમિટી છે તેનો અભ્યાસ કર્યો અને પૂર્ણ સ્વરાજ્યની માંગણી એના વિશેનો આપણે અભ્યાસ કર્યો। હવે પછી ત્યાર પછી આપણે આવશે દાંડી કૂચ, એના પછીના આગલા લેક્ચરમાં આપણે અભ્યાસ કરીશું। અસ્તુ।